હું છું જેવણી સારંગવાલા। આજે હવે આપણે બનાવશું મંચુરિયન। તો આ મંચુરિયનમાં ગાજર લીધા 2 નંગ, કોબીનો એક દડો લીધો તો એ મેં ઝીણો સુધાર લીધો, ખમણી નાખ્યો। અને આ લીલા મરચાની ચટણી, લસણની ચટણી। હવે આપણે એને ખીરું બનાવશું। મેંદાનો લોટ અને આ કોર્નફ્લોર। હવે આપણે આમાં નાખશું કોબી। આ 2 વાટકી કોબી નાખી છે। ના ગાજરના ટુકડા, ગાજર ચોપારમાં મેં કાપી લીધું। બે નંગ લીધા હતા। હવે એમાં આપણે નાખશું કેપ્સિકમ મરચા, ડુંગળી, આ ડુંગળી નાખવું અંદર। આમાં નહીં પડે, હમણાં નહીં, તપેલી લે। આ બધું આ તપેલીમાં નાખી દઉં। હવે આમાં આપણે નાખશું આ કોર્નફ્લોર લોટ। આ નાની એવી પ્યાલી છે એનાથી નાખીશું। આ 2 પ્યાલી નાખી છે ને હવે આ મેંદાનો લોટ આપણે નાખશું। ચાર પ્યાલી નાખી છે, પણ જરૂર પડશે તો આપણે નાખશું અને મીઠું હોય નાખશું। હવે મીઠું નાખી દીધું। હવે આપણે એનું બનાવી લેશું લોટ, ખીરું। જો જરૂર પડશે તો પાણી નાખશું, માત્ર નહીં નાખી। એને ખાલી ભેગું જ કરવાનું છે આપણે। પાણી થોડુંક નાખવું પડશે। હાલો, આપણું મિક્સર તૈયાર થઈ ગયું। મિક્સર હવે થોડી વાર આપણે એને રેવા દઈ, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ। હાલો, હવે આ આપણું થઈ ગયું છે તૈયાર મંચુરિયનનું મિક્સર। હવે આપણે તેલ વાળો હાથ કરશું ને આપણે લાડવા વાર લેશું બોલ।
આ આપણે જેવડા વાળવા એવડા નાના મોટા. હાલો આ બે થઈ ગયા. આ આપણા બોલ તૈયાર થઈ ગયા. હવે આપણે તેલ મૂકશું ગરમ. હાલો હવે આપણું મંચુરિયનના બોલ વળી ગયા, બનાવી દીધા. હવે આપણે તેલ મૂકશું ગરમ. આ તેલ હવે આ આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બીજું કામ કરીએ. હાલો હવે તેલ થઈ ગયું છે. હવે આપણે તળી લેશું. હવે એને પાકવા દે પછી થોડીક, જે અંદરથી કાચા રહી જાય. ધીરે ધીરે ધારાથી ફેરવતા જા. આ આપણું મંચુરિયન તળાઈ ગયું. બીજું નાખશો આપણે. બે નાખી દઈએ. હાલો આ આપણા મંચુરિયન તળાઈ ગયા. થઈ ગયા અસલ. આ આપણા મંચુરિયન તળાઈ ગયા. હાલો હવે આપણે મંચુરિયન તળાઈ ગયું છે. હવે આપણે ગ્રેવી બનાવશું. તો હવે આમાં આપણે તેલ નાખશું. આ ચમચી નાની છે એટલે લગભગ 10 ચમચી મેં તેલ નાખ્યું છે.
હવે આ ડુંગળી, આ લસણની ચટણી, ટમેટાનો સોસ, આ બધું આપણે નાખશું હોય. આ લસણની ચટણી આમાં નાખી દઈશું. બહુ નથી નાખી, મેં તીખું થઈ જાય ને એટલે. હવે આપણે ડુંગળી પહેલા નાખી દઈશું. ધીમો ગેસ પર નાખ. આપણે નાખી દીધી ડુંગળી. અને આપણે કોબી નાખી દઈશું. હવે આપણે એને હલાવી લઈશું, જરાક સોતરી લઈશું. એકદમ બસ નાખશું. હવે આપણે નાખશું ટમેટાનો સોસ ને ચટણી લસાણી. હવે આપણે નાખશું કોર્નફ્લોર. એમાં આપણે થોડુંક પાણી નાખીને નાખશું. હલાવી. હવે મીઠું નાખી દઈશું આપણે. થોડું. હવે થોડીક વાર પાકવા દઈશું આપણે 5 મિનિટ. આ મંચુરિયનના ભજીયા નાખી દઈશું આપણે અંદર. આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે, ગ્રેવી વાળું. આપણે બોલાવશું ચાખવા માટે. મંચુરિયન ચાખવા હવે આપણું મંચુરિયન કેવું થયું હમણાં આપણે ગેસ કરી દઈશું બંધ. આપણે ચમચી છે આવી ભાઈ આલિયા
મંચુરિયન. ગરમા ગરમ મંચુરિયન હાથમાં આવી ગયું છે અત્યારે. ગુજરાતીનો ટેસ્ટ કરીએ. વાહ, અદ્ભુત બનાવ્યું છે. ચાલો આ આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અદ્ભુત અદ્ભુત. ચેનલ નો સબસ્ક્રાઇબ કરી નાખજો અત્યારે, ભૂલતા નહીં. ધન્યવાદ. ચાલો.